રસાયણ વિજ્ઞાનના આ વિડિયો લેક્ચરમાં આપનું સ્વાગત છે। સામાન્ય રસાયણ વિજ્ઞાનની અંદર આપણે આગળના લેક્ચરની અંદર 1 થી 20 સુધીના પરમાણુ ક્રમાંકની ચર્ચા કરતા હતા। એ પરમાણુ ક્રમાંક તમે તૈયાર કરી લીધા હશે એવું માની લઈએ। આગળ સામાન્ય રસાયણ વિજ્ઞાનની અંદર ચર્ચા કરીએ તો પરમાણુ અંગેની તમે ધોરણ 8, 9 અને 10 ની અંદર પરમાણુ વિશે ઘણું બધું શીખી ગયા છો। એમાંની અમુક બાબતો આપણે થોડી રિવિઝન કરીએ, અમુક બાબતો થોડી તમારા માટે જે નવી છે એની ચર્ચા પણ કરીએ। તો પરમાણુ આ એક સામાન્ય શબ્દ છે કે જેનો તમે અત્યાર સુધીમાં ઘણી બધી વખત ઉપયોગ કરી ચૂક્યા હશો। તો વ્યાખ્યાની રીતે પરમાણુ કોને કહેવાય? તો અત્યાર સુધી બધા એવું જ કહેતા હતા, નાનો એટલે પરમાણુ, સૌથી નાનામાં નાનો હોય અને પરમાણુ કહેવાય। આપણે આવું અત્યાર સુધી કહેતા આવ્યા છીએ। તો વ્યાખ્યાની રીતે ચર્ચા કરીએ તો કોઈ પણ તત્વનો અતિ નાનામાં નાનો કણ, કોઈ પણ તત્વ તમને આપ્યું છે, દાખલા તરીકે આયર્ન, લોખંડ આપ્યું છે, તો એ લોખંડનો અતિ નાનામાં નાનો કણ, હવે નાનામાં નાનો એટલે અતિ સૂક્ષ્મ, જેને નરી આંખે પણ ન જોઈ શકાય એટલો સૂક્ષ્મ કણ, એટલે નાનામાં નાનો કણ। પણ તત્વ છે એનો અતિ સૂક્ષ્મ કણ, હવે એટલાથી પતિ નથી જતું પાછું। અતિ સૂક્ષ્મ કણ એટલે પરમાણુ। એક કણ પાછો એ તત્વના બધા જ ગુણધર્મ ધરાવતો હોવો જોઈએ। દાખલા તરીકે ફરીથી ચર્ચા કરીએ કે આયર્ન આપણે કીધું લોખંડ, લોખંડનો નાનામાં નાનો કણ, હવે લોખંડમાંથી મળ્યો તો લોખંડનો નાના નાનો તમારાથી થાય એવો નાનો ટુકડો બનાવો, સૂક્ષ્મ કણ તમારાથી જેવડો થાય, હવે એ પછી એના ગુણધર્મ ગુમાવશે। લોખંડનો ટુકડો હોય તો ચુંબક સાથે આકર્ષાય છે, તો એમાંથી તમે નાનો કણ બનાવો તો એ પણ લોખંડના બધા જ ગુણધર્મ ધરાવતો હશે। તો પરમાણુ એટલે કોઈ પણ તત્વનો અતિ નાનામાં નાનો કણ કે જે તત્વના બધા જ ગુણધર્મ ધરાવે તેને પરમાણુ કહે છે। આ પરમાણુને ગોળાકાર કલ્પવામાં આવે છે। એટલે અત્યારે આપણે પરમાણુને એવું કહે છે કે પરમાણુ ગોલીય હોય છે। એ તમે અગાઉ પણ શીખી ગયા છો કે પરમાણુ ગોળાકાર ગોલીય હોય છે। જેમ વર્તુળ દોરીએ છીએ તો વર્તુળને આપણે મૂળ બે ભાગની અંદર વિભાજિત કરી શકીએ, એક કેન્દ્રનો ભાગ અને એક કેન્દ્ર સિવાયનો ભાગ। તો એવી રીતે અહીંયા પણ પરમાણુને જો ગોળાકાર કલ્પવામાં આવ્યો હોય તો એક કેન્દ્રનો ભાગ અને એક કેન્દ્ર સિવાયનો ભાગ, તો અહીંયા જે કેન્દ્રનો ભાગ છે એને પરમાણુનું કેન્દ્ર કહેવામાં આવે છે। તો કેન્દ્રનો ભાગ એટલે પરમાણુનું કેન્દ્ર, અને કેન્દ્ર સિવાયના ભાગને પરમાણુની કક્ષા કહેવામાં આવે છે। કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર કહેવામાં આવે અને એ સિવાયના ભાગને પરમાણુની કક્ષા કહેવામાં આવે છે। આ પરમાણુના કેન્દ્રની અંદર મુખ્યત્વે બે કણો આવેલા છે, પ્રોટોન, જેને પી, પ્રોટોનના પી વડે દર્શાવાય, જેનો વીજભાર પ્લસ હોવાના કારણે એને સંપૂર્ણ સંજ્ઞા પી પ્લસ થી દર્શાવવામાં આવે છે। જ્યારે બીજો કણ જે કેન્દ્રની અંદર આવેલો છે એ છે ન્યુટ્રોન એટલે એન, જે વીજભાર રહિત છે, એને કોઈ જ વીજભાર છે નહીં, એટલા માટે એને N0 વડે દર્શાવવામાં આવે છે। હવે પરમાણુનો બીજો ભાગ એટલે એની કક્ષા, આ કક્ષાની અંદર ઇલેક્ટ્રોન આવેલા હોય છે। ઇલેક્ટ્રોનના સ્પેલિંગના પ્રથમ અક્ષર ઉપરથી આપણે એને E- વડે દર્શાવી શકીએ, એટલે અહીંયા એને E- વડે દર્શાવવામાં આવેલું છે। તો પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન, જેને P+ વડે દર્શાવાય, પરમાણુના કેન્દ્રની અંદર બીજો કણ એટલે ન્યુટ્રોન, જેને N0 વડે દર્શાવાય, અને
પરમાણુની કક્ષાની અંદર ઇલેક્ટ્રોન, જેને E- વડે દર્શાવવામાં આવે છે. હવે આ ઇલેક્ટ્રોનની થોડી વાત કરીએ તો આ ઇલેક્ટ્રોન માટે મેં અહીંયા તીર બતાવ્યા છે અને એ બધા જ અત્યારે મેં ક્લોકવાઇઝ બતાવ્યા છે. તો એવું જરૂરી નથી કે બધા જ ઇલેક્ટ્રોન ક્લોકવાઇઝ ગતિ કરે છે. એ હંમેશા કક્ષામાં ફરે જ છે, પણ એમાંના અમુક ઇલેક્ટ્રોન ક્લોકવાઇઝ ફરતા હશે તો અમુક ઇલેક્ટ્રોન એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ઘડિયાળની દિશામાં ફરતા હોય છે અથવા તો ઘડિયાળની દિશાની વિરુદ્ધ દિશામાં ફરતા જોવા મળે છે. પ્રોટોન અને ન્યુટ્રોન કેન્દ્રમાંથી પોતાનું સ્થાન બદલતા નથી, એ એમાં જ રહે છે એમને. જ્યારે પરમાણુ સતત પોતાની કક્ષાની અંદર ફરે છે. ધોરણ 8ની અંદર તમે આના માટે એની સરખામણી આપણા સૂર્યમંડળ સાથે કરી ચૂક્યા છો. જેમ સૂર્યમંડળના કેન્દ્રની અંદર સૂર્ય છે અને આસપાસ બધા જ ગ્રહો સતત ફરતા રહે છે, એવી રીતે અહીંયા પણ કેન્દ્રની અંદર પ્રોટોન ન્યુટ્રોન છે અને કક્ષામાં ઇલેક્ટ્રોન સતત ફરતા રહે છે. હવે આ ત્રણ તો એના મુખ્ય કણો છે, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. તમને એવું પૂછવામાં આવે કે પરમાણુમાં રહેલા મુખ્ય કણો કયા, તો તમારે એટલું જ દર્શાવવાનું છે કે પરમાણુમાં રહેલા મુખ્ય ત્રણ કણો: પ્રોટોન, ન્યુટ્રોન, ઇલેક્ટ્રોન. પણ આ સિવાયના કણો પણ છે જેના વિશે આપણે બહુ વિસ્તારથી ભણવાનું હોતું નથી. તો એ કણોની અંદર મેસોન, પોઝિટ્રોન, ગ્રેવિટ્રોન, ફોટોન, આવા કણો પણ એની અંદર આવેલા છે. પણ એ કણોનું બહુ મહત્વ છે નહીં. આ ત્રણ કણોને આધારે સમગ્ર પરમાણુની રચના સમજાવવામાં આવે છે. તો આગળ ચાલીએ કે આ પરમાણુની અંદર આપણે કીધું કે પ્રોટોન છે, ઇલેક્ટ્રોન છે, ન્યુટ્રોન છે. તો એના આધારે પરમાણુ માટે અમુક બાબતો સમજાવવામાં આવી છે. દાખલા તરીકે સૌપ્રથમ પરમાણુ ક્રમાંક, જેને Z વડે દર્શાવાય છે, Z વડે. હવે એ પરમાણ્વીય ક્રમાંક એટલે શું? દાખલા તરીકે આપણે રોલ નંબર હોય તો રોલ નંબર નક્કી કરવા માટે અમુક બાબત હોય કે અટક પ્રમાણે નામ ગોઠવું કે નામ પ્રમાણે નામ ગોઠવું. એના આધારે પછી તમારા પરમાણુ, તમારા રોલ નંબર નક્કી થાય છે. એવી રીતે પરમાણુને પરમાણ્વીય ક્રમાંક હોય છે. તો નક્કી કેવી રીતે કરવું? ગોઠવી દેવા ના. તો એના માટે બે બાબતો દ્વારા નક્કી કરવામાં આવે. પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને એનો પરમાણુ ક્રમાંક કે પરમાણ્વીય ક્રમાંક કહેવાય. આપણે કીધું કે પરમાણુના કેન્દ્રની અંદર પ્રોટોન છે તો એની જે સંખ્યા છે એ સંખ્યા એટલે એનો પરમાણુ ક્રમાંક. દાખલા તરીકે આપણે અગાઉ શીખી ગયા છે કે કાર્બન છે તો એનો પરમાણુ ક્રમાંક 6 છે. તો એની અંદર પ્રોટોનની સંખ્યા 6 છે, એટલા માટે એનો પરમાણુ ક્રમાંક 6 આવ્યો. કેલ્શિયમ છે તો એનો પરમાણુ ક્રમાંક 20 છે. એનો મતલબ એની અંદર પ્રોટોનની સંખ્યા 20 હશે. એ જ રીતે સોડિયમ છે તો એનો પરમાણુ ક્રમાંક 11 છે. એનો મતલબ એમાં પ્રોટોનની સંખ્યા 11 હશે જ. તો આવી રીતે જો તમને પરમાણુ ક્રમાંક ખબર હોય તો તમને પ્રોટોનની સંખ્યા ખબર પડી જાય. જો તમને પ્રોટોનની સંખ્યા ખબર હોય તો પરમાણુ ક્રમાંક ખબર પડી જાય. બેમાંથી એક બાબત ધ્યાને લેવી જરૂરી છે. બીજી રીતે પણ પરમાણુ ક્રમાંકને વર્ગીકૃત કરી શકાય. તટસ્થ પરમાણુ શબ્દ આવ્યો અહીંયા, તટસ્થ. ઓલામાં સીધું કીધું હતું પરમાણુના કેન્દ્રમાં રહેલા, જ્યારે અહીંયા એવું કીધું તટસ્થ પરમાણુમાં રહેલા. તટસ્થ શા માટે? તો કે કોઈ આયન હોય તો એ ઇલેક્ટ્રોન ગુમાવે કે મેળવે છે, એટલે એ ધનાયન કે ઋણાયન બની જાય છે. તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યામાં ઘટાડો કે વધારો થાય છે. પણ તટસ્થ પરમાણુ હોય તો એમાંથી એને ઇલેક્ટ્રોન ગુમાવ્યા પણ હોતા નથી અને ઇલેક્ટ્રોન મેળવા પણ હોતા નથી. એટલે ઇલેક્ટ્રોનના આધારે વ્યાખ્યા આપતી વખતે એની અંદર તમારે ફરજિયાતપણે તટસ્થ શબ્દ લખવો પડે. તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને તેનો પરમાણુ ક્રમાંક કહેવાય. તો ત્રીજી બાબત થઈ. તો તમને એમ કહેવામાં આવે કે ભાઈ કોઈ તત્વનો પરમાણુ ક્રમાંક તમને આપ્યો છે અને એ તટસ્થ પરમાણુ છે તો એમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા લખો. દાખલા તરીકે
ફરીથી આપણે કાર્બનનું ઉદાહરણ લઈએ કે કાર્બનનો પરમાણુ ક્રમાંક 6, તો પ્રોટોનની સંખ્યા એની અંદર 6, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ એની અંદર 6. એટલે તટસ્થ પરમાણુમાં 3 બાબતો સમાન થઈ: પરમાણુ ક્રમાંક, પ્રોટોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા. તો આ 3 માંથી કોઈ પણ એક બાબત તમને આપેલી હોય તો બીજી બાબતો તમે એના ઉપરથી લખી શકો છો. એટલે એક એવું સરસ મજાનું તમારે કોષ્ટક બનાવવાનું છે ઘરે, જેમાં સૌ પ્રથમ તમે લખશો પરમાણુ ક્રમાંક, પછી લખશો તત્વનું નામ, પછી લખશો તત્વની સંજ્ઞા, પછી લખશો પ્રોટોનની સંખ્યા, એના પછી લખશો ઇલેક્ટ્રોનની સંખ્યા. 1 થી 30 સુધીના તત્વો કે જેના પરમાણુ ક્રમાંક અગાઉ આપણે ભણી ચૂક્યા છે, એ બધા જ માટે તમારે પ્રોટોન ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવવાની છે. એથી આગળ જેનો આપણે આગળ વિસ્તારપૂર્વક અભ્યાસ છે, અત્યારે માત્ર એની વ્યાખ્યાને થોડી ચર્ચા કરીએ. દળ ક્રમાંક જેને પરમાણુ ભાર પણ કહેવામાં આવે છે. હવે પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો સરવાળો તમે કરો એટલે તમે એના દળ ક્રમાંકની એક દંડજી હોય. આપણે એનું પરફેક્ટ મૂલ્ય લેવું હોય તો માસ સ્પેક્ટ્રોમીટર દ્વારા માપન કરવામાં આવે છે, જેનો અભ્યાસ આગળ કરશું. પણ આપણે સામાન્ય ગણતરીની અંદર જો એનો ઉપયોગ કરવાનો થાય તો ત્યારે એમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યાનો તમે સરવાળો કરી દો એટલે તમને એનો દળ ક્રમાંક મળી જાય, જેને એ વડે દર્શાવે છે. એનો મતલબ કે એ શોધવો છે તમારે, તો તમને Z એટલે કે પરમાણુ ક્રમાંક ખબર હોવો જોઈએ, અને N એટલે કે એમાં રહેલા ન્યુટ્રોનની સંખ્યા તમને ખબર હોવી જોઈએ. જો આ બંનેનો સરવાળો તમે કરી દો તો તમને એનો દળ ક્રમાંક મળી જાય. હવે ઘણી વખત આપણે એવું બને છે કે આપણને દળ ક્રમાંક ખબર હોય છે, પરમાણુ ક્રમાંક ખબર હોય છે, તો એ વખતે આપણે ન્યુટ્રોનની સંખ્યા એ સૂત્ર દ્વારા શોધી શકીએ. દાખલા તરીકે અમે n ને કરતા બનાવો, Z બીજી બાજુ જાય તો માઇનસ બનશે, એટલે n બરાબર a માઇનસ Z, એટલે કે દળ ક્રમાંકમાંથી પરમાણુ ક્રમાંકને બાદ કરતો તો ન્યુટ્રોનની સંખ્યા તમને આપોઆપ મળી જાય. હવે આપણે અગાઉ એવું કીધું કે પરમાણુ ક્રમાંક, પ્રોટોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા એ ત્રણેય સમાન છે. કોઈ પણ તટસ્થ પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન હોય છે, પણ ત્રીજો જે કણ છે ન્યુટ્રોન, એની સંખ્યા અમુક જગ્યાએ સમાન હશે અને અમુક જગ્યાએ સમાન નથી પણ હોતી. જ્યારે આપણે દળ ક્રમાંકની ગણતરી શીખીશું ત્યારે એ બાબત આપણને પૂરેપૂરી ધ્યાનમાં આવશે. માત્ર અત્યારે 2 ઉદાહરણો કહું કે કાર્બનનો દળ ક્રમાંક 12 છે, તો એમાં 6 પ્રોટોન અને 6 ન્યુટ્રોન, એનો મતલબ કે ત્યાં સંખ્યા સમાન છે. બીજું ઉદાહરણ લઈએ કે સોડિયમ, કે જેનો દળ ક્રમાંક 23 છે, તો જેમાં 23 છે એટલે તમને એ ખબર છે કે સોડિયમનો પરમાણુ ક્રમાંક 11, તો 23 માંથી તમે 11 બાદ કરો એટલે 12 વધે, તો પ્રોટોનની સંખ્યા 11 થઈ અને ન્યુટ્રોનની સંખ્યા 12, બેનો તમે સરવાળો કરો એટલે તમને એનો દળ ક્રમાંક 23 મળે. તો કાર્બનના ઉદાહરણમાં પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યા સમાન હતી, પરંતુ બીજું ઉદાહરણ જે આપણે લીધું સોડિયમ, એમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા સમાન નથી. તો એ બાબત ખાસ મગજની અંદર રાખજો કે કોઈ પણ તટસ્થ પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા હંમેશા સમાન હોય જ, પણ ન્યુટ્રોનની સંખ્યા સમાન હોય પણ ખરી અને ન પણ હોય. આટલી બાબતો પરમાણુની સામાન્ય માહિતી છે, જે આપણને બીજા સ્ટેપ તરફ લઈ જાય છે. પછી આગળનું આપણું ત્રીજું સ્ટેપ આવશે, જે તમે ધોરણ 8 અને 10 બંનેની અંદર શીખી ચૂક્યા છો. એનો આપણે પુનરાવર્તન વિડીયો એક લેશું કે જેની અંદર તમને 1 થી 20 સુધીના તત્વોની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ગોઠવણીનો અભ્યાસ આપણે કરવાનો છે. પણ એ ઇલેક્ટ્રોનની ગોઠવણીનો અભ્યાસ ક્યારે શક્ય બને કે તમને એનો પરમાણુ ક્રમાંક ખબર હોય,
કારણ કે જો પરમાણ્વીય ક્રમાંક ખબર હોય તો ઇલેક્ટ્રોનની સંખ્યા ખબર પડી જાય. ઇલેક્ટ્રોનની સંખ્યા જો તમને મળી જાય તો તમે ઇલેક્ટ્રોનની ગોઠવણી સરળતાથી કરી શકો. એટલે મિત્રો આપણે પ્રથમ લેક્ચરની અંદર જે 1 થી 30 સુધીના પરમાણ્વીય ક્રમાંક ભાગા કર્યા હતા, એક ખાસ પરમાણ્વીય ક્રમાંક બધા બાળકોને આવડવા જરૂરી છે. એ આવડશે તો કક્ષાની ઇલેક્ટ્રોન રચના સરળતાથી આવડી જશે. અને કક્ષાની ઇલેક્ટ્રોન રચના આવડશે તો એથી આગળનું સ્ટેપ આવશે આપણે ચેપ્ટર નંબર 2 ની અંદર ઇલેક્ટ્રોન રચના, જે કક્ષકની ઇલેક્ટ્રોન રચના આપણે શીખવાની છે. એટલે ત્યાં સુધી પહોંચવા માટે સૌપ્રથમ આપણે અહીંયા ભણ્યાની ચર્ચા કરીએ કે પરમાણુ વિશેની ખબર હોવી જોઈએ. પરમાણુમાં શું શું હોય, કયા મુખ્ય કણો આવેલા છે એની ખબર હોવી જોઈએ. એ કેવા વીજભાર ધરાવે છે એની ખબર હોવી જોઈએ. પરમાણ્વીય ક્રમાંક કોને કહેવાય એ ખબર હોવી જોઈએ. એને કઈ કઈ રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે એ બાબતો ખબર હોવી જોઈએ. તો આટલી બાબતો તમે ચોક્કસ સમજાશો અને એને યાદ રાખવાનો પ્રયત્ન કરશો. નમસ્કાર.